હેલો એવરીવન એન્ડ વેલકમ બેક ટુ માય મિની વ્લોગ ઓફ ધ ડે. આઈ નો કે હમણાં ઘણા ટાઈમથી મિની વ્લોગ બી નથી વ્લોગ આવતા, તેના માટે સોરી. ને અમે જઈએ છીએ હેડો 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 મે જાય છાયે. સો ગાઈઝ, અહીંયા મારા મમ્મીએ કહી દીધું છે કે અમે ક્યાં જઈએ છીએ. અહીંયા અમે મારા ફઈનાન ઘરે જઈએ છીએ. અને મારા ઘર આગળ જ મારા મમ્મીએ એક મિની ગાર્ડન કર્યું છે અને જેમાં લાગી ગઈ હતી મરચી. જે મરચી ગોતતા ગોતતા મને મરચા લાગી ગયા હતા, બિકોઝ એ મરચી મળતી. અને અહીંયા તમે જોઈ શકો છો તુલસી છે, જાસૂદ છે. અને મારી મમ્મી શું કરે ખબર, જે કંઈ પણ ખાય કે કંઈ કરે ને તો એ છે ને ડાયરેક્ટ બી ત્યાં ગાર્ડનમાં નાખી દે. અને પછી થોડાક ટાઈમ પછી એના વૃક્ષો ઉગી નીકળે. અને અમે અહીંયા પહોંચી ગયા હતા મારા ફઈના ઘરે, અને રાહિલ તરત જ અમને જોઈને બહાર નીકળ્યો અને કે ઉભો ઉભો ઉભો. આપણે જ્યારે નાના હતા ત્યારે આવી જ રીતે આપણા મમ્મી આવી રીતે હેરસ્ટાઈલ કરી દેતા. અને મારા તો બોયકટ હતા તો મારા મમ્મી તો મને આવી જ રીતે કરી દેતા હતા. સાંજના ટાઈમે બધા બહાર આવી ગયા હતા અને ક્રિકેટ રમતા હતા. આ છે આપણો આદિશભાઈ ને એવી રીતે જોતો હતો કે રૂક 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 તેરા તો ગેમ બજાના પડેગા. એક કામ કર, 200 રૂપિયા દે और 50 રૂપિયા કાટ ઓવર એક્ટિંગ के. અહીંયા નણંદ ભાભી બેઠા બેઠા વાતો કરતા હતા અને મારા ફઈએ આપ્યું હતું મને કુરકુરે, મને બીકોઝ ભૂખ લાગી ગઈ હતી. તો મારા ફઈ કે લે કુરકુરે છે કે તું ખાય, કામ પણ તું નાની જ છો. તો મેં કુરકુરે લઈ લીધું ને આપણે દબડવા માંડ્યા. ओ भाई ये क्या है? પછી અહીંયા મને સ્તુતિ કે, અને એનું નામ શ્રુતિ છે બટ અમે સ્તુતિ સ્તુતિ કહીએ છીએ. સો યા, અને એને મને કીધું કે અહીંયા ક્લે છે, તમે વૈશાલી માસી તમે ગણપતિ દાદા બનાવો. તો મેં ગણપતિ દાદા બનાવ્યા ને પછી જમી અને અમે નીકળી ગયા હતા ચાલવા માટે, બીકોઝ બહુ જરીક વધારે જ ખાઈ લીધું હતું. આમ પણ હું મારા ભાઈના ઘરે જ્યારે આવું ત્યારે હું કંઈક વધારે જ જમી લઉં છું, ખબર નહીં કા, બટ યા હેત પ્રેમમાં હું જાજુ જમી લઉં છું. પછી અમે નીકળતા નીકળતા મારા પપ્પાની લોકો બેસી ગયા અને ફાઇનલી અમે નીકળી ગયા. ને પછી મને લાગી ગઈ હતી તલબ સોડાની. તો પછી અમે અહીંયા આવી ગયા હતા અને પછી મેં લઈ લીધું સોડા. અને કોણ કોણ આવી રીતે પેલા ફૂંક મારીને સોડાને પીવે છે. આ વ્લોગને અમે અહીંયા જેન કરીએ. મળીએ આપણે નવા વ્લોગ સાથે. બાય બાય.